वन्देऽहं श्रीगुरुयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये पञ्चकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिन् इति नामिनि नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। हरे कृष्णा दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्णा सर्वे ने। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा कीर्ति प्रभु जी, दंडवत प्रणाम। कीर्ति प्रभु जी आपने કોસ્ટ બનાવી દઉં છું। હા પ્રભુજી, બનાવી દીધા છે। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 6થો અધ્યાય, જેનું નામ છે ધ્યાન યોગ। આ અધ્યાયમાં જાણશું કે આપણે યોગ શું છે। આપણામાંથી હોઈ શકે ઘણા લોકો યોગ કરતા હશે અથવા તો યોગા કરતા હશે, પણ આપણે આ અધ્યાયમાં જાણશું કે યોગનો સાચો મતલબ શું છે અને શું કામ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અષ્ટાંગ યોગના બારામાં બતાવે છે। તો સૌ પ્રથમ આપણે જાણીએ કે યોગ એટલે કે શું। યોગ એટલે કે અષ્ટાંગ યોગ। હવે અષ્ટાંગ એટલે આપણે એને બે રીતે સમજી શકીએ। સૌ પ્રથમ તો શું છે, આપણા શરીરના જે અંગો છે એ 8 જગ્યાએથી વળતા હોય છે। પહેલા આપણે આપણા ગરદનથી વળે, બીજા આપણા ખભાથી વળે, ત્રીજા આપણા હાથની કોણીથી વળે, ચોથું આપણે કાંડાથી વળે હાથના, પાંચમું કમરથી વળે, છઠ્ઠું આપણે ગોઠણથી વળે, સાતમું આપણે પગની પાનીથી આપણે વળે અને પછી આઠમું આપણા જે હાથ અને પગના જે બધા આંગળાઓ હોય એ વળે। એટલે 8 જગ્યાએથી આપણું ફોલ્ડ થાય આપણે શરીર। અને બીજું જે છે આપણે અષ્ટાંગ યોગ એટલે કે ભાઈ આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8 જે છે એ સ્ટેપ્સ બતાવશે કે જેને સાચી રીતમાં એકચ્યુઅલી યોગ કહેવાય। કારણ કે યોગનો મતલબ આપણે જાણ્યા છે કે ભગવાન સાથે જોડાવું। એટલે કે આજની તારીખમાં જે આપણે યોગ અથવા જે યોગા ક્લાસીસ ને જે બધું ચાલે છે ને એ સંપૂર્ણ યોગા નથી। એ આપણે કહી શકીએ જે આ અષ્ટાંગ યોગ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અધ્યાયમાં સમજાવશે એનું એક પાર્ટ રૂપે છે। કેટલો પાર્ટ છે એ પણ આપણે જાણશું। તો સૌ પ્રથમ આપણે જાણીએ કે ભાઈ આ 6થો અધ્યાય છે એનું લિંક ક્યાંથી નીકળ્યું। આપણે ગયા અધ્યાયના આપણા પાછલા અધ્યાયથી સેનાથી ઉપરની ભગવાન શ્રી કૃષ્ણ આપણને અષ્ટાંગ યોગનું જ્ઞાન આપે છે। તો આપણે ચોથા અધ્યાયનો 28મો શ્લોક હતો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આમ કોઈ ધનથી યજ્ઞ કરનારા હોય છે
ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ 6 પ્રકારના યજ્ઞ બતાવે છે અને 6 પ્રકારના યજ્ઞમાંથી કોણ સેના કરતા કેટલું ચડિયાતું છે એ આપણને બતાવે છે. જેમ કે આપણે ગઈકાલના અધ્યાયમાં 5મા અધ્યાયમાં આપણે એકવાર જાણ્યું હતું ને કે કયો યજ્ઞ વધારે શ્રેષ્ઠ છે, દાન યજ્ઞ શ્રેષ્ઠ છે કે ભાઈ નિષ્કામ કર્મ યજ્ઞ શ્રેષ્ઠ છે. તો એના જવાબ રૂપે આપણે શું જાણ્યું હતું કે ભાઈ નિષ્કામ કર્મ જે આપણે યજ્ઞ કરીએ એ શ્રેષ્ઠ છે અને એના કરતા પણ શ્રેષ્ઠ શું છે તો કે ભક્તિ યોગ છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ અધ્યાયના એકદમ લાસ્ટમાં છેલ્લા શ્લોકમાં બહુ સરસ રીતે સમજાવશે કે ભક્તિ યોગ એકદમ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ છે. એટલા માટે આપણે આ અધ્યાયમાં અષ્ટાંગ યોગમાં આપણે જે ભગવાને આપણને 8 પ્રક્રિયા બતાવે છે ને એ આપણે જાણી લેશું, પણ આપણે એ રીતે પણ જાણશું કે આ જે છે આપણને આજની તારીખમાં પ્રેક્ટિકલ લાઈફમાં ટુડેઝ વર્લ્ડમાં એટલે કલયુગમાં એ છે ને એટલું પ્રેક્ટિકલી આપણે છે ને એને અપનાવી નથી શકતા અથવા તો એને કન્ટિન્યુ નથી કરી શકતા, જેનો પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જવાબ આપશે આપણને. એટલા જ માટે પછી અંતમાં આપણને બહુ સરસ મજાની પ્રક્રિયા બતાવે છે કે કેવી રીતે ભક્તિ યોગ એકદમ શ્રેષ્ઠ છે. તો પેલા આપણે આ રીતે કનેક્ટિંગ લિંક જોઈએ. ચોથા અધ્યાયના 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આમ કોઈ ધનથી યજ્ઞ કરનારા હોય છે, કોઈ તપથી યજ્ઞ કરનારા હોય છે, તો કોઈ વળી ઉગ્ર વ્રત ધારણ કરી અષ્ટાંગ યોગ રૂપ યજ્ઞ કરનારા હોય છે. એટલે કે આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટાંગ યોગનું આલેખન કરે છે અને એને પછી સમજાવવા માટે આ આખા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ચીજ સમજાવે છે કે અષ્ટાંગ યોગ શું છે. જ્યારે કેટલાક પ્રબુદ્ધ પુરુષો આત્મજ્ઞાન વધારવા માટે વેદશાસ્ત્રના અભ્યાસ રૂપ યજ્ઞ કરે છે. તો આપણે કનેક્ટિંગ લિંક હતી 6થા અધ્યાય કે ધ્યાન યોગ ભગવાન શ્રી કૃષ્ણ, જેમાં આપણને અષ્ટાંગ યોગ શું કામે સમજાવે છે, કારણ કે ભગવાને આલેખન કર્યું હતું તેને ડિટેલમાં સમજાવવું પડે, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ કહે છે. હવે આપણે જોઈએ કે ભાઈ 8 અંગ જે પ્રમાણે જ્યાંથી આપણા ફોલ્ડ થાય છે એ રીતે સમજ્યા. હવે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8 સ્ટેપ્સ જે બતાવશે કે જેના દ્વારા આપણે અષ્ટાંગ યોગ તરીકે જાણીએ છીએ, એ ક્યાં છે 8 સ્ટેપ્સ? તો કે ભાઈ સૌથી પહેલા યમ એટલે કે બાહ્ય શિસ્ત એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન, પછી આવે છે નિયમ એટલે કે આંતરિક શિસ્ત, પછી આવે છે આસન એટલે કે કયા મુદ્રામાં, કયા પોસ્ચરમાં, કઈ પોઝિશનમાં, કેટલી હાઈટ ઉપર કેવી રીતે આપણે બેસવું જોઈએ એ બધું ભગવાન આપણને બતાવે છે. ચોથું સ્ટેપ આવે છે પ્રાણાયામ એટલે કે આપણા શ્વાસ ઉપર આપણે કંટ્રોલ મેળવવો. તો આજની તારીખમાં આપણે જોઈએ કે જે આપણે યોગ અથવા કરીએ છીએ અથવા તો યોગા જે કરીએ છીએ, આ 8 સ્ટેપ્સમાંથી આ જે 4 સ્ટેપ્સ છે ને ત્યાં સુધી કદાચ સીમિત છે આપણે, પણ આનાથી આગળનું જે મેઇન છે ને એ આપણે આ યોગામાં આપણે ઇન્ક્લુડ નથી થતું, કારણ કે સાચી રીતે કમ્પ્લીટ રીતે એ લોકો આપણને યોગા એ પ્રમાણે સમજાવતા બી નથી અને કરાવતા બી નથી. અને 5મું સ્ટેપ છે એ પ્રમાણે કે ભાઈ પ્રત્યાહાર, ઇન્દ્રિયોને પાછી ખેંચવી. ઇન્દ્રિયોને અથવા ઇન્દ્રિયોના વિષયોને શેનાથી પાછી ખેંચવી? તો કે આ ભૌતિક દુનિયાના મોહ, માયા અને આકર્ષણમાંથી આપણે પૂરેપૂરો આપણો ઇન્દ્રિયો ઉપર સંયમ કેળવવો, આપણે એના ઉપર કંટ્રોલ મેળવવો. એનો મતલબ થાય છે કે ઇન્દ્રિયોને પાછી ખેંચવી, એટલે કે બધા ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોને આપણી અંદર જ સમાવી દેવાના. કોઈ બહારની ભૌતિક દુનિયા સાથે એના કોઈ આકર્ષણમાં એ આકર્ષિત બી ન થાય કે પછી એમાં ખોવાઈ બી ન જાય. તો આને કહેવાય આપણે પ્રત્યાહાર સ્ટેજ. અને આ જ આપણે સાચું આપણે કહી શકીએ કે સાચા યોગાનું જે ભગવાન સાથે આપણને કનેક્ટ કરે છે ને એનું પહેલું પગથિયું છે. આ 4 સ્ટેપ, પહેલા 4 સ્ટેપ છે ને આપણે કહી શકીએ કે એક ટાઈપની એક્સરસાઇઝ છે આપણે, કે હા થોડો ઘણો આપણને લાભ થાય છે એનાથી, આપણું મન શાંત થાય છે, આપણા મન ઉપર થોડો આપણે કાબુ મેળવી શકીએ છીએ, આપણા બુદ્ધિ થોડી ઘણી આપણે સારી રીતે આપણે કેળવી શકીએ છીએ. આ બધો થોડો નાનો મોટો લાભ થાય છે આપણને અને થોડા ઘણા શારીરિક લાભ થાય છે આપણને. પણ જો સાચો અષ્ટાંગ યોગનો મતલબ છે જે ભગવાન સાથે જોડાવવો, એ આપણે આ મેઇન સ્ટેપ અહીંયાથી પ્રત્યાહારથી શરૂ થાય છે. અને જ્યારે આવી રીતે આપણે ઇન્દ્રિયોના વિષયોને આપણા કાબુમાં રાખી લઈએ, પછી આપણે શું છે એકાગ્રતા કેળવવાની છે. એને કહેવાય છે ધરણ. આ છે 6થું સ્ટેપ. અને એના પછી આગળ 7મું સ્ટેપ એટલે કે કમ્પ્લીટલી આપણે ધ્યાનમાં એટલે કે એબ્ઝોર્બ થઈ જવાનું છે. આપણે એમાં ભગવાનના નામમાં, આપણે સ્મરણમાં આપણે પોતાની સાથે સંલગ્ન થઈ જવાનું છે. અને આવી રીતે જ્યારે ભગવાનના ધ્યાનમાં, ભગવાનના સ્મરણમાં આપણે સંલગ્ન થઈ જઈએ, તો જે છેલ્લું સ્ટેપ છે 8મું સ્ટેપ, એટલે કે ભગવાન સાથે આપણે એકાકાર થઈ જઈએ છીએ, ભગવાનની સાથે આપણે મળી જઈએ છીએ. અને આ છે આપણે સમાધિ અથવા સંગ અથવા સંકલન સ્થાન, એટલે કે ભગવાન સાથે જોડાઈ જવું. એટલા માટે આ 8 સ્ટેપ જે છે આને આપણે અષ્ટાંગ યોગ તરીકે જાણીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ બધા જે સ્ટેપ્સ છે ને એમાં શું ચીજ એટલે કઈ પ્રોસેસ ઇન્વોલ્વ થયેલી છે ને એ પણ આપણને સમજાવે છે. તો આપણે સંક્ષિપ્તમાં એ બધું બી આપણે સમજી લેશું. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ સમજાવ્યા પહેલા આપણને એક વોર્નિંગ આપે છે. શું કહે છે પહેલા શ્લોકમાં? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે, એટલે કે
નિષ્કામ કર્મ, ફળની આસક્તિ નથી રાખતો, અને જે કાંઈ પણ ફળ મળે છે એને તિરસ્કાર રૂપે નહીં પણ ભગવાનની કૃપા દ્રષ્ટિએ કરીને સ્વીકારે છે. અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે. આ ચીજ ભગવાને આપણને ગઈકાલે 5મા અધ્યાયમાં પણ સમજાવી હતી, અને અહીંયા પણ અષ્ટાંગ યોગ સમજાવ્યા પહેલા આપણને એક રીતે તો કે જ છે પહેલા કે આ જે અષ્ટાંગ યોગમાં જે લોકો પ્રવૃત્ત થાય છે એના કરતા બેટર ચીજ આ છે કે પોતાનું કર્તવ્ય અનુસાર એટલે કે સ્વધર્મ, જે પોતાનું નિયત કર્તવ્ય કર્મ હોય કરતું રહેવાનું, ફળની આશા નહીં રાખવાની. અને આવી રીતે જો હોય તો એને જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તથા તે જ સંન્યાસી છે તથા તે સાચો યોગી પણ છે. અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મો નથી કરતો નથી. અગ્નિ પ્રગટાવવાનો મતલબ શું? કે અહીંયા સંયમની અગ્નિ પ્રગટાવવાની છે. સંયમની અગ્નિ શેના માટે પ્રગટાવવાની છે? તો કે આપણા ઇન્દ્રિયોને ઇન્દ્રિયોના વિષયો છે એને એના ઉપર કાબુ મેળવવા માટે, એના ઉપર કંટ્રોલ મેળવવા માટે, એને આપણી અંદર સમાવવા માટે આપણે અગ્નિ પ્રગટાવવાની છે. અને સંયમની અગ્નિ જે પ્રગટાવતો નથી, પોતાના ઇન્દ્રિય વિષય ઉપર કાબુ રાખતો નથી અને કર્મ પણ કરતો નથી, એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ રીતે કદાપી પણ એ સંન્યાસી પણ ન બની શકે અને સાચો યોગી પણ ન બની શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ઇનિશિયલી પહેલા આપણને સમજાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા શ્લોકમાં કહે છે મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થતા દેવું ન જોઈએ. આપણો જો સૌથી સારો અને સાચો મિત્ર હોય ને તો આપણું મન છે. જો એને આપણે સારી રીતે એને કેળવીએ અને આપણા કંટ્રોલમાં રાખીએ ને તો એના કરતા ઉત્તમ મિત્ર આપણને કોઈ બહારની દુનિયામાં ગોતવાની જરૂર નથી. અને એનાથી જો વિપરીત થાય તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ મન બદ્ધ જીવનો મિત્ર પણ છે અને શત્રુ પણ છે. જો આપણે આપણા મન ઉપર કંટ્રોલ ન મેળવી શકીએ, કાબુ ન મેળવી શકીએ, તો ડેફિનેટલી આનાથી મોટો કોઈ દુશ્મન આપણને આ દુનિયામાં કોઈ બીજો મળશે નહીં આપણને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો મન ઉપર આપણે કાબુ મેળવીએ તો સારો મિત્ર છે, નહીં તો આપણો મોટામાં મોટો દુશ્મન છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે 6ઠા શ્લોકમાં કે જેણે મન ઉપર વિજય મેળવ્યો છે તેના માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. તો આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટ રીતે આપણને 6ઠા શ્લોકમાં સમજાવે છે કે જો આપણે આવી રીતે આપણા મન ઉપર કાબુ મેળવી શકીએ, આપણી ઇન્દ્રિયોને આપણા ઉપર અંડર કંટ્રોલમાં રાખી શકીએ, તો જ આપણો એ સૌથી સારો ઉત્તમ મિત્ર બની શકે છે, નહીં તો એ જ આપણો સૌથી મોટો શત્રુ બને છે. હવે શું કામ ભગવાન શ્રી કૃષ્ણ આપણને મનનું આટલું મોટું મહત્વ બતાવે છે? કારણ કે જ્યાં હવે ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટાંગ યોગના અલગ અલગ 8 સ્ટેપ્સ જે વર્ણવવા જઈ રહ્યા છે એમાં મનનું કેટલું મહત્વ છે અને મન ઉપર કેટલો આપણે કાબુ મેળવવો જોઈએ એ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવવા પહેલા આપણને આ રીતે સમજાવે છે કે જો મન ઉપર કાબુ ન મેળવીએ ને તો અષ્ટાંગ યોગ આપણે ફોલો કરી જ ન શકીએ આપણે. હવે પછી જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ જે બધા 8 સ્ટેપ્સ અલગ અલગ વર્ણવે છે એને પણ આપણે સંક્ષિપ્તમાં જોઈ લઈએ. તો પહેલું આવે છે યમ, એટલે કે 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અધ્યાત્મવાદીઓએ પોતાના શરીર, મન તથા આત્માને હંમેશા પરમેશ્વરમાં તલ્લીન રાખવા જોઈએ. તેણે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ અને બહુ સાવધાનીપૂર્વક પોતાના મનને હંમેશા વશમાં રાખવું જોઈએ. આપણને ત્યારે આવી એકાંતવાળી જગ્યા ક્યાં મળવાની? પહેલાના વખતમાં તો એવા જંગલને બધા હતા કે માણસો ત્યાં જઈને આવી રીતે સાધના અને તપસ્યા કરતા. આજની તારીખમાં તો આપણને આવી કોઈ જગ્યા ન મળે. આજે તો જંગલમાં પણ આપણે એન્ટ્રી લેવા માટે પહેલા ટિકિટ કપાવવી પડે છે અને પછી એનો જે નિર્ધારિત સમય હોય એ સમય સુધી આપણે ત્યાંથી બહાર નીકળી જવું પડે છે. જો ન નીકળીએ તો બધે સીટી મારીને આપણી પાછળ આવે કે ચલો નીકળો કરીને, તો પછી ક્યાંથી આવે આપણને જગ્યા મળવાની એકાંતવાળી? તે કામનાઓથી તથા સંગ્રહ વૃત્તિથી રહિત હોવો જોઈએ. આપણા મનમાં કેટલી બધી ઈચ્છાઓ હોય છે, કેટલી બધી કામના હોય છે, આ બધું કરી લો, આમ મેળવી લો, તે મેળવી લો, અને સંગ્રહ વૃત્તિ આપણે તો છેલ્લી ઘડી સુધી આપણે ભેગું કરવામાં જ માનીએ છીએ. પોતાના માટે તો એટલું બધું આપણે પોતે વાપરતા બી નથી, છતાં પણ આપણે આગલી પેઢીઓને બધા માટે આપણે વિચારીએ છીએ. મૂકીને જાવ ને બસ સંગ્રહ વૃત્તિ. આ બધુંથી આપણે રહિત હોવા જોઈએ, તો આપણે આ અષ્ટાંગ યોગને ફોલો કરી શકીએ. તમે જોજો દરેક સ્ટેપમાં ભગવાને જે આપણને કન્ડિશન કીધી છે ને અષ્ટાંગ યોગ ફોલો કરવા માટે, આપણને આ કલયુગમાં છે ને બધી અવરોધરૂપ છે આપણને, અથવા તો બાધારૂપ છે, અથવા તો પ્રેક્ટિકલી પોસિબલ જ નથી બધી ચીજ આપણે. એટલા માટે આપણે કહીએ છીએ કે અષ્ટાંગ યોગ આજની તારીખમાં આપણા માટે ફોલો કરવો નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું છે. આપણે દરેકે દરેક સ્ટેપમાં જોશું કે આપણને કેવી રીતે એ બાધારૂપ થઈ શકે છે. પછી હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ નિયમ બતાવે છે. જે મનુષ્ય આહાર, વિહાર, નિંદ્રા તથા કાર્ય કરવાની આદતોમાં નિયમિત રહે છે. આજે કોણ આટલું ડિસિપ્લિન્ડ હોય છે?
આહાર એટલે કે આપણા પોતાના ખોરાકમાં, વિહાર એટલે કે ભાઈ ફરવું ફરવું કામ કરવું બધું આવી ગયું એમાં, નિંદ્રા સમયથી સૂવું સમયથી ઉઠવું, ચોક્કસ સમયની જ નિંદર લેવી, એનાથી વધારે બી નહીં લેવી, આપણે ઓછી બી નહીં લેવાની, અને કાર્ય કરવાની આદતોમાં કોણ આપણા કાર્યમાં આટલા ડિસિપ્લિન્ડ હોય છે? ક્યારેક ઓવર ટાઈમ, તો ક્યારેક સીક લીવ, તો ક્યારેક વેકેશન, તો ક્યારેક આળસ આવે છે, તો ક્યારેક કોઈ વાર તહેવાર, કાંઈક ને કાંઈક બધું આપણા કાર્યમાં ચાલતું જ રહેતું હોય છે. તો અહીંયા તમે જોઈ શકો. અને સૌથી પહેલું તો આહાર એટલે કે ખાવામાં આપણે કેટલા ખાવામાં આપણે ડિસિપ્લિન છીએ આપણને પોતાને ખબર હોય છે. આજની તારીખમાં કેટલા બધા જંક ફૂડનું આપણે બધા સેવન કરતા હોઈએ છીએ, અને ચોક્કસ સમયે ચોક્કસ ક્વોન્ટિટીમાં ચોક્કસ ખોરાક ખાવો આપણે તો ફોલો જ નથી કરી શકતા. હું પ્રસાદની તો વાત જ નથી કરતો કે ચાલો કેટલા આપણે લોકો પ્રસાદ ખાવામાં જ માનતા હશું કે પ્રસાદ સિવાય બીજું કંઈ ખાતા જ નહીં હશું, પણ બાકી બધો ખાવામાં આપણે કેટલા બધા અનડિસિપ્લિન્ડ છીએ આપણે. તે યોગાભ્યાસ દ્વારા સર્વ ભૌતિક દુઃખોને નષ્ટ કરી શકે છે. તો અહીંયા જો આપણને આપણા દુઃખોને જો આપણે નષ્ટ કરવા હોય ને, તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સૌથી સારો ઉપાય બી બતાવે છે કે આ બધી ચીજમાં જો આપણે આહાર, વિહાર, નિંદ્રા અને કાર્ય, 4 ચીજમાં જો આપણે ડિસિપ્લિન્ડ થઈ જઈએ ને, તો પણ આપણને છે ને આ ભૌતિક દુનિયાના બધા દુઃખો આપણે નષ્ટ કરી શકીએ એટલી શક્તિ છે. કારણ કે આ બધી આમાં અનડિસિપ્લિન્ડ હોવાના કારણે જ આપણને બધી દુઃખો આવે છે અને તકલીફો આવે છે. આપણી ખાવાની ડિસિપ્લિન ન હોય, કંઈક ને કંઈક બીમારી આવે એટલે બધું ત્યાંથી તો બધું શરૂ થાય. આપણે બરાબર આપણે નિંદર ન લઈએ તો પણ આપણને ટેન્શન રહે, આપણે બીજે દિવસે આપણને સુસ્તી જેવું લાગે, આ બધું બી એના જ કારણે છે ને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને બતાવે છે કેવી રીતે આપણે દુઃખોને નષ્ટ કરવા જોઈએ. ભગવદ્ ગીતામાં છે ને બધું જ્ઞાન સમાયેલું છે, દરેકે દરેક વિષયનું, દરેકે દરેક આપણા પ્રોબ્લેમ ને ડિફિકલ્ટીઝનું. પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને બતાવે છે એટલે કે આસન એટલે કે કેવા પોસ્ચર અથવા કેવી રીતે આપણે બેસવું જોઈએ. યોગાભ્યાસ કરવા માટે મનુષ્ય એકાંત સ્થાનમાં જઈને ભૂમિ પર કુશ ઘાસ પર પાથરવું અને પછી તેને બ્રિક ચર્મથી ઢાંકી ઉપર સુવાળું વસ્ત્ર પાથરવું. આસન બહુ ઊંચું કે બહુ નીચું ન હોવું જોઈએ અને તે પવિત્ર સ્થાનમાં હોવું જોઈએ. આટલું પવિત્ર સ્થાન બી આપણને આજે ક્યાં મળે? પછી યોગીએ તેની ઉપર સુસ્થિર થઈને બેસવું જોઈએ અને મન, ઇન્દ્રિયો તથા કાર્યને વશમાં કરીને તથા મનને એક બિંદુ પર સ્થિર કરીને હૃદયને શુદ્ધ કરવા માટે યોગાભ્યાસ કરવો જોઈએ. આજે આપણામાંથી કેટલા લોકો જમતી વખતે બી નીચે બેસતા હશું? બોલો. આમાં તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને નીચે બેસવાનું કહે છે, આસન પાથરીને. આપણે તો ત્યારે બધી જગ્યાએ ખુરશી, ટેબલ આવી ગયા છે, તો આપણને કેટલું બધું બાધારૂપ થઈ શકે છે. આપણે જો જમીએ ને અને નીચે બેસીને જમીએ ને, તો નથિંગ લાઈક ધેટ. આપણા પાચન ક્રિયામાં એનું આખું સાયન્ટિફિક રીઝન છે. આપણને પાચન ક્રિયાને બધામાં આપણને બહુ મદદરૂપ થઈ શકે છે. પણ આપણે તો જમતી વખતે અત્યારે ડાઇનિંગ ટેબલ ઉપર ને એના ઉપર બેસીએ છીએ. આપણને તો આવી રીતે આસન નીચે બેસીને કેવી રીતે કરીએ આપણે? આજે કેટલા લોકોને બધા પ્રોબ્લેમ હોય છે, કમરનો પ્રોબ્લેમ, ઘૂંટણનો પ્રોબ્લેમ, કે નીચે બેસી જ નથી શકતા. નીચે બેસે તો પછી ઊભા કરવા માટે 4 જણને બોલાવવા પડે, ત્યારે જ એની ઊભા થાય. બોલો કેવો આપણો સમય આવી ગયો છે. એટલે કે આ બધું અષ્ટાંગ યોગ છે ને, આપણને બધી રીતે જગ્યાએ આપણે જોઈએ તો પ્રેક્ટિકલી આપણા માટે ઇમ્પોસિબલ જેવું થઈ ગયું છે. ત્યાર પછી પ્રાણાયામ વિશે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. 27 અને 28 શ્લોકમાં કહે છે, સર્વ બાહ્ય ઇન્દ્રિય વિષયોને બહાર કરીને, દ્રષ્ટિને 2 ભ્રમરોની વચ્ચે કેન્દ્રિત કરીને, શ્વાસ અને ઉચ્છ્વાસને નસકોરાની અંદર રોકીને અને એ રીતે મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખીને મોક્ષ પ્રતિ લક્ષ્ય રાખનારા યોગી ઈચ્છા, ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. એટલે કે આ જે સ્ટેજ છે અહીંયા, આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આપણે એકચ્યુઅલી આ 5મા અધ્યાયમાંથી લેવામાં આવેલું છે. આ જે 27 અને 28 જે શ્લોક છે આપણે, આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રાણાયામ સ્ટેપનું જે આપણે છે એ સમજાવે છે. આમ અત્યારની તારીખમાં આપણે પ્રાણાયામ સુધી ક્યારેક કરતા હોઈએ છીએ, પણ આમાં જે બધી કન્ડિશન્સ લખેલી છે એટલી હદ સુધી આપણે પ્રાણાયામ નથી કરતા. થોડો ઘણો આપણે શ્વાસ ઉપર કંટ્રોલ હોય છે, પણ સંપૂર્ણ જે રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે, આખી પ્રોસેસ બતાવીને કે ભાઈ સેના ઉપર આપણે કમ્પ્લીટ કંટ્રોલ, આપણે એ રીતે મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે. મનમાં કોઈ જાતની ઈચ્છા ન થવી જોઈએ. ત્યારે આપણી બુદ્ધિ કેવળ અને કેવળ ભગવાનમાં સ્થિર થયેલી હોવી જોઈએ, અને ઇન્દ્રિયોમાં તો કોઈ જાતના આપણા વિષયો જ ન જાગવા જોઈએ. આવી રીતે જ્યારે આપણે કંટ્રોલ કરેલો હોય ત્યારે આપણે જે શ્વાસ ઉપર જે કંટ્રોલ કહેવાય એને ત્યારે આપણે કહીએ કે ભાઈ પ્રોપર આપણે પ્રાણાયામ લેવલ સુધી આપણે કર્યા. એટલે આજની તારીખમાં જે યોગા કરાવે છે આપણને, એ પણ કહી શકીએ કે પ્રાણાયામનું પણ એક પાર્શિયલ લેવલ છે. આપણે કમ્પ્લીટ લેવલ નથી આપણને, કે ત્યાં સુધી આપણને એ હદ સુધી લઈ જાય છે. કારણ કે એ હદ સુધી લઈ જાય
તો પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બતાવે છે ને કે ભાઈ સંપૂર્ણ ઈચ્છા ભય તથા ક્રોધથી રહિત થઈ જાય છે. આજે જે લોકો યોગા કરતા હશે થોડો ઘણો એને પોતાના ગુસ્સા ઉપર કાબુ મેળવ્યો હશે, પણ ક્યારેક ને ક્યારેક તો ગુસ્સો આવી જ જતો હોય છે. અને આવી અવસ્થામાં રહેનારો નિસંદેહ મુક્ત હોય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને એઝ ગુડ એઝ આ જીવન મુક્ત તરીકે બતાવી દે છે. તો કોણ દે છે આવી રીતે કન્ડિશનમાં, બોલો? હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પ્રત્યાહાર વિશે બતાવે છે. તો આ અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ પ્રમાણે, એટલે આખી પ્રોસેસ જે પ્રાણાયામ સુધીની વર્ણવી ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે આ પ્રમાણે શરીર, મન તથા કર્મમાં હર હંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થયે ભગવત ધામ અથવા કૃષ્ણ લોકને પ્રાપ્ત કરે છે. એટલે કે આ જીવનમાં રહીને જીવન મુક્ત અવસ્થા એને પ્રાણાયામ લેવલમાં પામી લીધી, પછી પ્રત્યાહાર લેવલથી તો છે ને એની આધ્યાત્મિક જર્ની છે ને શરૂ થઈ જાય છે. આપણે જેમ કેમ ફ્લાઇટ આપણે ટેક ઓફ કરે અને પછી આપણે હવામાં જ આકાશમાં ઉડતું હોય, તો એવી જ રીતે જ્યારે પ્રત્યાહાર લેવલમાં પહોંચ્યું હોય ત્યારે આપણે છે ને આ સંસારમાંથી અથવા આ દુનિયામાંથી આપણે ઓલરેડી ટેક ઓફ કરી લીધેલું હોય છે. એ લેવલ સુધી આપણે પહોંચી ગયા હોય છે. અને ત્યારે પછી આપણી ભગવાનના ધામ અથવા તો કૃષ્ણ લોક અથવા ગોલક ધામમાં આપણી જર્ની ત્યારે ટેક ઓફ પછીની જે જર્ની છે ને એ શરૂ થઈ જાય છે. આને કહેવાય છે પ્રત્યાહાર લેવલ. પણ આ લેવલ સુધી પહોંચવું તો બહુ જ ડિફિકલ્ટ છે. આપણે પહેલા 4 સ્ટેજમાં જોયું કે ભાઈ આપણા માટે કેટલું ડિફિકલ્ટ છે. આપણે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને ધરણ વિશે કહે છે. જ્યારે યોગીઓ યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યને સંયમિત કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલો હોય છે. હવે જેમ કીધું ને કે આપણે આધ્યાત્મિક જર્નીમાં ટેક ઓફ કરી લીધું છે અને આપણી ફ્લાઇટ એકદમ સરસ મજાની સ્પીડ ઉપર અથવા ક્રુઝિંગ હાઇટ ઉપર પહોંચી ગઈ છે, ત્યારે તમે જોશો આપણે ફ્લાઇટની અંદર જે પેસેન્જર બેઠા હોય એને કાંઈ એકદમ કેટલા સરસ રીતે આરામથી ઊભા થાય, હાલે ડોલે, કાંઈ એને પ્રોબ્લેમ ન આવે. તો આવી છે ને એ યોગીની અવસ્થા હોય છે, આધ્યાત્મિક લેવલ સુધી પહોંચી ગયા હોય છે ત્યારે. અને આને સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાની કમ્પેરિઝન બી આપે છે આગલા શ્લોકમાં, કે કેટલો સ્થિર હોય છે એ મનુષ્ય. તો 19મા શ્લોકમાં કહે છે ધ્યાન આપણને લેવલ સમજાવવા માટે કે જેવી રીતે વાયુ રહી સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે યોગીનું મન વશમાં હોય છે. તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર હોય છે. કેટલું સરસ મજાનું એક ક્રુઝિંગ, આપણે હાઇટ ઉપર અને ક્રુઝિંગ સ્પીડ ઉપર એ ફ્લાઇટ ઉડતું હોય, આપણને કોઈને અંદર પેસેન્જરને ખબર પડે કે પોતે 30, 35, 40 હજારની ફીટ ઉપર છે જમીનથી અને 900,000 કિલોમીટરની સ્પીડ ઉપર આપણે ફ્લાઇટ આપણે ઉડે છે? કોઈને કાંઈ આપણે અંદાજ બી આવે? કેટલું સરસ મજાનું સ્થિર હોય. તો એ દીવાની સરસ મજાની કમ્પેરિઝન આપીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવું ત્યારે યોગીનું મન હોય. કારણ કે સંપૂર્ણ રીતે ભૌતિક દુનિયાના આકર્ષણોથી, મોહ માયાથી પોતે અલિપ્ત થઈ ગયો હોય. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લું સ્ટેપ આપણને સમજાવે છે સમાધિનું લેવલ. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેને સમાધિ કહેવામાં આવે છે પૂર્ણ અવસ્થામાં, એટલે કે કમ્પ્લીટ અષ્ટાંગ યોગ પૂરું કરી લીધું, ભગવાન સાથે સંકલન થઈ ગયો, સંલગ્ન થઈ ગયો. મનુષ્ય મન યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરું સંયમિત થઈ જાય છે. આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે. પોતાને જોવાનો મતલબ શું? આપણી અંદર રહેલો જે આત્મા છે ને, આપણે એને આત્માને આપણે જોઈ શકીએ છીએ. જે આપણે વાળના 10મા હજારમાં ભાગ જેટલું છે એટલું બારીકાઈ ચીજને પણ આપણે આપણી ચક્ષુઓથી ત્યારે જોઈ શકીએ છીએ અને પોતાની અંદર આનંદ માણી શકીએ છીએ. શું કામ આનંદ માણે? પરમાત્મા સાથે મળી ગયા ને. સર્વોચ્ચ જે શક્તિ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એની સાથે એનો મિલાપ થઈ ગયો. આનાથી વધારે શું ચીજ જોવે? અને એની સાથે સત્યચિત્ત આનંદની સાથે જ્યારે આપણે એકરૂપ થઈ જઈએ, એનાથી વધારે આપણને આનંદની અવસ્થા ક્યાં પામી શકીએ? એટલે કે તે આનંદ અવસ્થામાં મનુષ્ય દિવ્ય ઇન્દ્રિયો દ્વારા અનુભવાતા અપાર દિવ્ય સુખમાં સ્થિત રહે છે. એટલે કે એન્ડલેસ જોય મળે છે, એન્ડલેસ આપણને સુખ મળે છે, શાંતિ મળે છે અને આનંદ મળે છે. અને એ રીતે પ્રસ્થાપિત થયેલો મનુષ્ય કદાપી સત્યથી જુદો પડતો નથી. ક્યાંથી જુદો પડે? એને સત્યચિત્ત આનંદની સાથે એકરૂપ થઈ ગયો તો પછી એને શું કામ ભૌતિક દુનિયામાં આવવાનું, પાછું ભટકવાની જરૂર બી પડે? અને આ સુખની પ્રાપ્તિ પછી આનાથી મોટો કોઈ લાભ હોય એમ તે માનતો નથી. સર્વોચ્ચ ચીજ મળી ગઈ, ટોપમોસ્ટ ચીજ મળી ગઈ એને. આવી સ્થિતિ પામીને મનુષ્ય મોટામાં મોટી વિપત્તિમાં પણ વિચલિત થતો નથી. કોઈ વિપત્તિ આવવાની જ નથી અને આવે તો એમાં વિચલિત થવાની જરૂર શું? ભગવાન મારી સાથે છે, બસ ભગવાન એનો ખ્યાલ રાખશે, બસ. તો પછી શેનાથી વિચલિત થાય?
ખરેખર સમાધિની આ અવસ્થા એ જ તો ભૌતિક સંસર્ગમાંથી ઉપજતા સર્વ દુઃખોમાંથી પ્રાપ્ત થતી વાસ્તવિક મુક્તિ છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અષ્ટાંગ યોગ વર્ણવે છે. હવે ફરીથી પાછા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 26મા શ્લોકમાં બધું વર્ણવ્યા પછી શરૂઆત કર્યા પહેલા પણ આપણને કીધું ને કે મન આપણો મિત્ર છે અને મન જ આપણો શત્રુ છે. જો આપણે કાબુમાં ના રાખ્યો તો એ શત્રુ, અને કાબુમાં રાખ્યો તો આપણો સારો મિત્ર. એટલે કે હવે 8 સ્ટેપ વર્ણવ્યા પહેલા આપણે ભગવાને મનનું આપણને વિશ્લેષણ તરીકે બતાવ્યું. શું કામે બતાવ્યું આપણે જાણી શકીએ છીએ કે ભાઈ કેટલું બધું મનને આપણે કાબુમાં રાખવું જરૂરી છે. હવે બતાવ્યા પછી 8 સ્ટેપ બતાવ્યા પછી ફરીથી પાછા ભગવાન શ્રી કૃષ્ણ એ જ આપણને 26મા શ્લોકમાં કહે છે, મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી મનુષ્ય તેને સર્વથા પાછું વાળી લેવું જોઈએ અને પોતાના નિયંત્રણ હેઠળ લાવવું જોઈએ. એટલે કે ફરીથી આપણને જો મન, ભગવાન જાણે છે કે મન બહુ ચંચળ છે અને ભટકવાનું જ છે. આટલું સરસ રીતે યોગમાં સુસ્થિર થવું બહુ ડિફિકલ્ટ છે. એટલા માટેના ઉપાય તરીકે આપણને બતાવે છે કે જ્યાં જ્યાં ભટકતું હોય ત્યાંથી એને પાછું વાળવાનું છે. આપણે અહીંયા આપણે એમ કરીને મનને આપણે શાંત કરવાનું છે. જેમ આપણે શું છે, સાગરના મોજા સાગરમાંથી જ ઉછળે, એમાંથી જ ઊંચા ઉઠે અને ફરીથી પાછા સાગરમાં સમાઈ જાય ને, તો એવી જ રીતે આપણી અવસ્થા છે. મનમાં જ આપણી બધી ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયો અથવા ઈચ્છાઓ ઉદ્ભવે. એ ઈચ્છાઓ આગળ બી વધે, પણ આપણે જે ઈચ્છાઓને શાંત કરીને આપણા મનની અંદર પાછી સાગરના મોજાની જેમ આપણે સમાવી દેવાની છે અથવા એને પાછી વાળવાની છે આપણે. એટલે કે આ રીતે કેવી રીતે માઇન્ડ આપણે કંટ્રોલમાં રાખવું જોઈએ એનો ભગવાન શ્રી કૃષ્ણ એક સરસ મજાનો ઉપાય બી અહીંયા આપણને બતાવે છે. કારણ કે મન બહુ ચંચળ છે. આ બધું કીધા પછી ફરીથી પાછો આપણે જોઈએ કે હવે અર્જુન શું કહે છે. તો અર્જુન કહે છે 33મા શ્લોકમાં બધું સાંભળ્યા પછી કે અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષિપ્તમાં વર્ણવી છે, કઈ યોગ પદ્ધતિ વર્ણવી? તો કે અષ્ટાંગ યોગ વર્ણવ્યો. તે મને અવ્યવહારુ એટલે કે ઇમ્પ્રેક્ટિકલ લાગે છે. એટલે કે અપનાવવા જેવી લાગતી નથી અને નિભાવી ન શકાય એટલે કે કન્ટિન્યુ કરવા જેવી. માની લો અપનાવી જ ન શકું એને, તો પછી એને કન્ટિન્યુ ક્યાંથી કરી શકું? અને માની લો મેં ભૂલે ચૂકે અપનાવી બી લીધી તો પણ કન્ટિન્યુ કરવું બહુ જ ડિફિકલ્ટ છે એમાં. એવી લાગે છે. એનું કારણ શું? તો કે કારણ કે મન ચંચળ તથા અસ્થિર છે. મન બહુ ચંચળ છે, બહુ જ અસ્થિર છે આપણે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણના ઉપાય રૂપે આપણને શું કહે છે? 34મા શ્લોકમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કૃષ્ણ, આ 34મા શ્લોકમાં ફરીથી અર્જુન કમ્પેરિઝન આપે છે ભગવાન શ્રી કૃષ્ણને કે મન કેટલું ચંચળ છે. હે કૃષ્ણ, મન ચંચળ, ઉચ્છૃંખલ, દુરાગ્રહી અને અત્યંત બળવાન છે અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. અર્જુન પાસે એવા શસ્ત્રો હતા, અગ્નિઅસ્ત્ર હતું, પછી પવન કે વાયુને કંટ્રોલ કરવા વાળું, પછી પાણીને એટલે કે વરુણ દેવતાને કંટ્રોલ કરવા વાળું, બધા એની પાસે અસ્ત્ર હતા. એટલા જ માટે અર્જુન શું કહે છે કે હું વાયુને, જો પવન દેવને વાયુ અસ્ત્ર ચલાવું ને વાયુને પણ હું કંટ્રોલ કરી શકું, પણ છે ને મનને કંટ્રોલ ન કરી શકું. આ કોણ કહે છે? તો આ એ જ અર્જુન કહે છે કે જેને બાળપણમાં જ્યારે એના ગુરુ દ્રોણાચાર્ય કહે છે કે ભાઈ તને શું દેખાય છે ઝાડના ઉપર ત્યાં? તો કે મને ખાલી પક્ષીની આંખ દેખાય છે. એટલે કે લક્ષ્ય સિવાય બીજું મને કાંઈ દેખાતું નથી. અને એ જ અર્જુન જ્યારે મોટો થઈને ફરીથી દ્રૌપદીના સ્વયંવરમાં ભાગ લે છે ત્યારે એને પણ શું દેખાય છે? પાણીમાં માછલીનું પ્રતિબિંબ પડતું હોય છે, રિફ્લેક્શન પડતું હોય છે. એ જોઈને એને માછલીની આંખ વિંધવાની હોય છે નીચે જોઈને ઉપર. એટલું કન્સન્ટ્રેશન હાઈ લેવલનું છે એનું, એટલું હાઈ લેવલનું એનું ફોકસ છે. બોલો, એ અર્જુન કહે છે અહીંયા કે ભાઈ મન એટલું ઉચ્છૃંખલ છે, ચંચળ છે અને દુરાગ્રહી છે, હું એને કંટ્રોલમાં નથી રાખી શકતો. તો આપણે શું રાખી શકીએ? આપણી હાલત શું છે આજે? આપણું કન્સન્ટ્રેશન ને ફોકસ લેવલ કેટલું છે? તો કે ભાઈ આજે 1 કલાકનો ભગવદ્ ગીતાનો ક્લાસ છે, એમાંય આપણે આમ તેમ ઉછળા તે બધું થતા હોઈએ છીએ. 1 કલાકનો સંપૂર્ણ રીતે આપણે કન્સન્ટ્રેટ કરી ફોકસ કરીને આ ક્લાસમાં પણ આપણું મનને આપણે કંટ્રોલમાં નથી રાખી શકતા. ત્યાંય વચ્ચે વચ્ચે આપણને કંઈક ને કંઈક એવા બીજા બધા વિચારો આવતા હોય. માનીને આપણે થોડું ઘણું રાખતા હશું કે ચાલો ફરીથી પાછું આપણે મનને વાળું નહીં લગાડ્યું, પણ મન તો ભટકે જ છે ને. આપણામાં એટલી શક્તિ છે કે 1 કલાકમાં આપણે કન્ટિન્યુઅસલી આના ઉપર જ ફોકસ કરીએ, આના સિવાય બીજું કઈ મનમાં વિચાર ન આવે, બીજું કોઈ આપણને ખ્યાલ ન આવે, બીજી કોઈ એવી ઈચ્છા ન પ્રગટે આપણા મનમાં. ડેફિનેટલી નથી થતું. એટલે કે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ અર્જુનની સામે તો આપણે કોઈ કમ્પેરિઝનમાં જ નથી.
એટલે આ અષ્ટાંગ યોગ જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે આપણા માટે કેટલો ઇમ્પોસિબલ છે, નેક્સ્ટ ઇમ્પોસિબલ ડિફિકલ્ટ છે. આપણે હવે પછી જોઈએ આપણે ભગવાન શ્રી કૃષ્ણ પણ આનો ઉપાય શું બતાવે છે. પહેલા તો ઓલરેડી એક ઉપાય બતાવી દીધો કે ભાઈ મનને વાળવાનું છે, પણ ફરીથી જ્યારે અર્જુનનો પ્રશ્ન થાય છે તો ભગવાન શ્રી કૃષ્ણ પણ શું કહે છે, 35મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે મહાભાવ કુંતી પુત્ર, નિસંદેહ વિધાઉટ એની ડાઉટ ચંચળ મનને વશ કરવું અત્યંત અઘરું છે. ભગવાન પણ સહમત થાય છે અર્જુનની સાથે. અને જ્યાં જ્યાં અર્જુને આવા પ્રોબ્લેમ ઉપાડ્યા હતા અથવા જ્યાં જ્યાં અર્જુનના પ્રશ્નો આવ્યા હતા, આખી ભગવદ્ ગીતામાં ભગવાને દરેક પ્રશ્નનો એકદમ આપણે સંતોષકારક જવાબ આપ્યા છે. અને જ્યાં જ્યાં આવી રીતે અર્જુન પ્રોબ્લેમ બતાવે છે એનું પ્રોબ્લેમનું સોલ્યુશન બી ભગવાને આપ્યું છે. અને દરેક વસ્તુ ભગવાને બે પહેલુની હિસાબે સમજાવી છે. એમની કે એક પહેલું સમજાવી છે અને બીજી પહેલું આપણે નથી સમજતા અથવા ભગવાને આપણને નથી બતાવ્યું. બંને ચીજ બતાવીને ભગવાને આપણને કીધું છે. એટલે અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હા, હું માનું છું મન બહુ ચંચળ છે, ઉશૃંખલ છે, અને નિસંદેહ એને કંટ્રોલમાં રાખવું બી બહુ અઘરું છે. પરંતુ યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. અહીંયા પણ આપણને ફરીથી બે ઉપાય બતાવે છે. પહેલો ઉપાય શું બતાવ્યો કે મનને આપણે પાછું વાળવાનું છે. મનમાં જે ઈચ્છાઓ જાગે એને આપણે પાછી વાળવાની છે. આપણે એક સાગરના મોજાની જેમ આપણે એક્ઝામ્પલ બી લીધો. હવે એનો જ આપણે અભ્યાસ કરવાનો છે, એટલે કે બીજી ચીજ, એટલે કે કન્ટિન્યુઅસલી યથા યોગ્ય, એટલે કે કન્ટિન્યુઅસલી પ્રોપર પ્રેક્ટિસ દ્વારા જો આવી રીતે આપણે મનને પાછું વાળતા જઈએ તો મન કાબુમાં આવવાનું છે. અને હવે પછી ત્રીજો ઉપાય શું કે છે, વૈરાગ્ય. એક ચીજ જો આપણે વારંવાર કરતા હોઈએ તો આપણે છે ને મસલ મેમોરીમાં ઘૂસી જાય આપણે. એટલે કે પછી આપણને આસ્તે ચીજ ઉપર છે ને વૈરાગ્ય ઓટોમેટિકલી કેળવાઈ જાય. આપણે જેમ કે કોઈ બી ચીજ આપણને બહુ ભાવતી હોય અને આપણે સદંતર આપણને ડોક્ટર કહે ને કે ભાઈ આ ચીજ તમારે બંધ કરી દેવાની છે, એક તો શું છે એના ઉપર બેન્ડ આવ્યો ને એટલે આપણને ઓર વધારે ગમવા માંડે, ઓર વધારે ભાવવા માંડે, ઓર વધારે એને પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય. પણ આપણે જ્યારે મનથી આપણે વિચારી લઈએ આ ચીજ મારા માટે ખરાબ છે, આ ચીજ મારા માટે સારી નથી, આ ચીજ મારા માટે યોગ્ય નથી, બસ આવા જ વિચારો આપણે કરતા રહીએ મનમાં, તો ઓટોમેટિકલી ચીજ પણ છે ને આપણાથી દૂર થતી જાય આપણે. એટલે કે આપણે કેમ કે લો ઓફ એટ્રેક્શન જેવું હોય છે ને, પણ અહીંયા આપણે બીજી રીતે એને અપનાવવાનો છે. એ જ નિયમને આપણે કોઈ ચીજોને કેવી રીતે દૂર કરવી હોય આપણે, તો આવી જ રીતે આપણે કન્ટિન્યુઅસલી પ્રેક્ટિસ કરતા રહીએ જે પ્રમાણે ભગવાન આપણને બતાવ્યું છે, તો ડેફિનેટલી આપણને વશમાં બી આપણે મનને કરી શકીએ છીએ. અને આસ્તે આસ્તે આપણને વૈરાગ્ય ભાવ બી કેળવાતો જાય છે, આપણને ખબર બી નથી પડતી. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સોલ્યુશન બતાવે છે. હવે પછી 36મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મન અસંયમિત છે અને તેને આત્મા સાક્ષાત્કાર દુર્લભ છે. એટલે કે જો આત્મા સાક્ષાત્કાર કરવો હોય તો એનો એકમાત્ર ઉપાય છે કે આપણે મન ઉપર કંટ્રોલ કરવાનો. અને મન ઉપર શું કામે કંટ્રોલ કરવાનો? તો કે ફરીથી પાછું 5 ઘોડાવાળું ચિત્ર યાદ કરો તો કે ભાઈ 5 ઘોડા છે આપણા ઇન્દ્રિયોના ઘોડા, અને ઇન્દ્રિયોના વિષયોના આપણે પર કાબુ મેળવવાનો છે. એટલા જ માટે આપણે મનને કંટ્રોલ કરવાનું છે. અને મનનો કંટ્રોલ કરવા માટે આપણે આપણી બુદ્ધિને કેળવવાની છે. અને એ જો બુદ્ધિને કેળવશું તો આપણી પાછળ બેઠેલો જે આત્મ સાક્ષાત્કાર છે આપણને થઈ જશે. ઈરાથવાળું પિક્ચર યાદ કરો, આપણે 3જા અધ્યાયમાં લીધેલું હતું. પરંતુ જેનું મન સંયમિત છે, જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે, તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે. એટલે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 100% ગેરંટી આપે છે. જો આવી રીતે આપણે મન ઉપર કાબુ કરવાની કોશિશ કરશું ને, સક્સેસ મળવાની જ છે. કે છે ને કે ભાઈ કોશિશ કરને વાલા કી કભી હાર નહીં હોતી. બસ આપણે ખાલી કોશિશ કરવાની છે, પ્રયત્ન કરવાના છે. ભગવાન આપણો હાથ પકડવાના જ છે પછી, બસ. અને આવી રીતે જ્યારે ભગવાન આપણને સપોર્ટ કરશે, ભગવાનનો આપણને સાથ મળી જશે, તો પછી આપણને કોણ રોકી શકવાનું છે? સફળતા મળવાની જ છે આપણને. અને આ જ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ મારો અભિપ્રાય છે. હવે જો ભગવાન આપણને આટલું સરસ મજાનું સોલ્યુશન બતાવતા હોય, આપણે તો ખાલી કે ને પગલું આગળ વધારવાનું છે બસ. જેમ જેમ આપણે પગલા વધારતા જશું ને, ભગવાનનો સાથ આપણને પાછળથી જ મળતો જશે. એક મને નાનકડી સ્ટોરી યાદ આવે છે આના સંદર્ભમાં. એક માણસ હતો, બહુ સારો એવો સંત નહીં આપણે હતા. અને એ શું છે કે ભાઈ હંમેશા ભગવાનને સાથે લઈને ચાલતા. હવે બહુ એવી રીતે માની લો સાધના કરતા, બધું કરતા, ભગવાનનું નામ લેતા, સ્મરણ કરતા, આવી રીતે ભગવાનની ભક્તિ કરતા. હવે એ છે ને એકવાર રાતના છે ને આવી રીતે ક્યાંયથી
જાતો. તો એ ચાલતા ચાલતા એના પગના નિશાન પડતા હતા એના ઉપર ત્યાં. તો એકલા ચાલતા ચાલતા હવે એને કંઈક રસ્તામાં કાંટો નહીં લાગે છે અથવા તો કંઈક એને તકલીફ આવે છે કે જેથી કરીને એક ડગલું બી પોતે ચાલી નથી શકતો. અને આમ લિટરલી ત્યાં બેહોશ એની અવસ્થામાં પહોંચી જાય છે ત્યાં. અને એને જ્યાં પહોંચવું હતું ત્યારે થોડાક કલાક પછી ત્યારે એ ઓલરેડી એ પોઝિશનમાં ત્યાં પહોંચી જાય છે અને પછી એ જોવે છે તો કે ભાઈ હું જ્યારે ચાલતો હતો ત્યારે મને દેખાતું હતું કે ભાઈ મારા પગલા છે ને પાછળ પાછળ મને એના નિશાની અથવા એની છાપ પડતી હતી. હું સમજતો હતો કે એ પગલા છે ને મારા ભગવાનના છે, એ મારી સાથે સાથે ચાલે છે. પણ જ્યારે હું તકલીફમાં આવ્યો, જ્યારે હું મૂર્છિત થઈ ગયો અને પડી ગયો, મને પોતાને ખબર ન પડી અને ફરીથી જ્યારે હું આપણે સભાન થયો ત્યારે મેં જોયું કે હું ડેસ્ટિનેશન ઉપર અથવા લક્ષ્ય ઉપર પહોંચી ગયો હતો. અને ત્યારે મેં એ પગલાની છે ને છાપ જોવા લાગ્યો તો મને ક્યાંય પગલા દેખાણા નહીં. તો ભગવાન એને કહે છે, પછી અંદરથી જવાબ આપે છે કે બેટા જ્યારે છે ને તું ચાલતો તો તને જે પગલાની છાપ દેખાતી હતી ને, તને જે આભાસ થયો હતો ને કે હું તારી સાથે છું, તો ત્યારે તું મૂર્છિત થઈ ગયો હતો ને ત્યારે પણ હું છે ને તારી સાથે હતો. મેં ત્યારે શું કર્યું હતું કે તને છે ને મારા માથા ઉપર મેં ઉપાડી લીધો હતો અને હું પોતે ચાલીને તને તારા લક્ષ્ય ઉપર મેં તને પહોંચાડ્યો. તો આવી પણ આપણે જ્યારે પણ સ્થિતિ થાય ને આપણે કોશિશ કરવાની છે. પ્રોબ્લેમ આવે, તકલીફ આવે, આપણે અટકી જઈએ, ભગવાન આપણને સાથ આપવાના છે. ભગવાન આપણને પોતાના ખભે અથવા માથે ઉપાડીને છે ને આપણને લક્ષ્ય સુધી પહોંચાડશે. બોલો, કારણ કે ભગવાને શું કીધું છે તે નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત કરે છે, મારો અભિપ્રાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન ફરીથી બીજો પ્રશ્ન પૂછે છે. 37મા શ્લોકમાં કહે છે કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, તે અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. આ પ્રશ્ન પણ અર્જુનનો પ્રેક્ટિકલ છે એકદમ. પહેલા એને મનને કેવી રીતે આપણે કંટ્રોલમાં રાખી શકીએ અથવા તો ઇમ્પોસિબલ છે એનો પ્રશ્ન પૂછ્યો, કેટલું ડિફિકલ્ટ છે એનો પણ ભગવાને ઉપાય બતાવ્યો. હવે અર્જુનના મનમાં બીજો પ્રશ્ન ઉભો થયો કે ભાઈ માની લ્યો કોઈ કે આ યોગ સાધના અપનાવી લીધી અને એમાં એને શરૂઆત કરી અને ક્યાંક પછી પાછળથી વિચલિત થયો, ભટકી ગયો અથવા તો પતિત થયો. આપણા શાસ્ત્રમાં ઘણા બધા એવા દાખલા છે. કોઈ મને કહેશે એવો કોઈ દાખલો? ભરત મહારાજ. કોણ? મહારાજ, ભરત મહારાજ. ભરત મહારાજ, બરાબર. હજી બીજા દાખલા? વિશ્વામિત્ર. વિશ્વામિત્ર, બોલા. વિશ્વામિત્રએ કેટલા વર્ષો સુધી તપસ્યા કરી હતી? કે છે કે 60,000 વર્ષો સુધી એમણે તપસ્યા કરી હતી. તમે કહેશો કે 60,000 કેવી રીતે માનવામાં આવે? આ બધા છે ને સતયુગના દાખલા છે જેમાં માણસોની ઉંમર 1,00,000 વર્ષની ઉંમર હતી આપણે. એવી જ રીતે ભરત મહારાજે તપસ્યા કરી હતી. આ બધા લોકો છે ને કંઈક ને કંઈક કારણસર વિચલિત થયા અથવા તપસ્યામાં. આપણે દાખલા જાણીએ છીએ કે કોનો બેકગ્રાઉન્ડ અવાજ આવે છે? પ્લીઝ રિક્વેસ્ટ કરું છું, મ્યુટ રાખો પોતાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડ અવાજ આવે છે, પ્લીઝ પોતાને મ્યુટ રાખો ને. વાલ્મીકી ઋષિ. હરે કૃષ્ણ. વાલ્મીકી, વાલિયો લૂંટારો. હા, વાલિયો, બરોબર, ઓકે. તો આવી રીતે આપણને ઘણા બધા વિશ્વામિત્ર જેમ કે મેનકા અથવા ઉર્વશી જે આપણે કહીએ એનાથી આપણે મોહિત થઈ ગયા. પછી આપણે ભરત રાજા એક હિરણના પ્રેમમાં મોહિત થઈ ગયા. હિરણની સાથે એને પ્રેમ થઈ ગયો, બોલો, મોહિત થઈ ગયા એટલે કે એની ઇન્દ્રિયો ભટકી ગઈ, વિષયો ભટકી ગયા. આવા બધા ઘણા બધા દાખલા છે કે ભાઈ જે આવી રીતે સાધના અપનાવી હોય અને ફરીથી પાછા વિચલિત થાય, ભટકી જાય અથવા પતિત થાય તો એની શું હાલત થાય. અને એ વર્ણવતા પછી એક અર્જુન દાખલો બી કહે છે ભગવાન શ્રી કૃષ્ણને કે ભાઈ માની લો સાધના શરૂ કરી અને જેમાં આપણે વાદળા હોય ને, વાદળા જ્યારે શું હોય સમૂહમાં હોય તો એ કાં તો છાંયો આપે કાં તો વરસાદ આપે, બેમાંથી એક આપે. પણ એ વાદળાના સમૂહમાંથી એક નાનકડું વાદળું જો અલગ પડી જાય તો એ તો શું ન છાંયો આપી શકે કે ન વરસાદ આપી શકે. એટલે જેમ આપણામાં કહેવત છે ને, ધોબીનો કૂતરો ન ઘરનો ન ઘાટનો. એટલે કે અર્જુન કહે છે પ્રશ્ન કે જેને આવી સાધના શરૂ કરી હોય પણ માની લો એ ભટકી ગયો, પતિત થયો અને સાધના પૂરી ન થઈ તો એની હાલત શું થાય? ના તો એ ભગવાનને પ્રાપ્ત કરી શક્યો, ન ભૌતિક દુનિયામાં કંઈ ભોગવી શક્યો. બિચારો ક્યાંય ન રહ્યો ને. કેવો પ્રેક્ટિકલ પ્રશ્ન છે અર્જુનનો. તો ભગવાન શ્રી કૃષ્ણ આનો પણ જવાબ આપે છે 41મા શ્લોકમાં અને 42 શ્લોકમાં કહે છે અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી
સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. એટલે કે એણે જે સાધના કરી છે ને બેકાર નથી જતી. કારણ કે ભગવાને આપણને બીજા અધ્યાયમાં શું સમજાવ્યું હતું કે આ બુદ્ધિ યોગમાં થોડી સી પણ જો પ્રગતિ કરી હોય તો એમાં કોઈ જાતની ક્ષતિ નથી અથવા તો કોઈ જાતનો ભય રહેતો નથી. અને હજી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જોજો 9મા અધ્યાયમાં આપણને કહેશે કે અર્જુનને કહેશે કે જા તું જઈને ગામમાં ઢંઢેરો પીટાવી દે કે મારા ભક્તોનો કદી વિનાશ થતો નથી. એટલે કે જો થોડી ઘણી પણ આ મનુષ્ય જીવનમાં આપણે ભગવાનની ભક્તિ કરી લીધી હોય ને, ભગવાનને પ્રાપ્ત કરવાના પ્રયત્નો કર્યા હોય ને, ભલે થોડીક, પણ એ મહેનત બી છે ને આપણી બેકાર નથી જતી. એના ફળ સ્વરૂપે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 2 ઉપાય બતાવે છે અહીંયા કે એની ગતિ શું થાય છે. એટલે અર્જુન જે સમજતો હતો ને કે બિચારો વાદળાની હાલત શું, ગોબીનો કૂતરો ઘરનો ઘાટનો થઈ ગયો ને, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ના, એને હું એનો આશરો બનું છું, હું એને સંભાળું છું. એટલે કહે છે કે ભાઈ પેલા તો એ સ્વર્ગલોકમાં થોડા ઘણા સુખો બધા ભોગવે છે, કારણ કે એવા બધા પુણ્ય કર્મ કર્યા હોય, ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરી હોય, અને ફરીથી પાછા જયારે એના પુણ્ય કર્મ પૂરા થાય છે ત્યારે સદાચાર લોકોના એટલે કે ગર્ભ શ્રીમંત લોકમાં કુળમાં એનો જન્મ થાય છે. એટલે કે સારા એવા કુટુંબમાં, જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ, આપણે શ્રીલા પ્રભુપાદજીનો 5 વર્ષના બાળક હતા ત્યારથી એમને એટલા સારા સંસ્કાર ને બધું મળ્યું હતું. પ્રહલાદ મહારાજ નાનપણથી પોતે એને ગર્ભમાં જ આપણે નારદ મુનિનું એમને જ્ઞાન મળ્યું હતું, અને દૈત્ય કુટુંબમાં હોવા છતાં પણ કેટલા મોટા ભગવાનના ભક્ત હતા. તો આ રીતે બધા આપણા દાખલા છે સામે કે ભાઈ આવા કુટુંબમાં એ લોકોનો જન્મ થાય છે. હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 42મા શ્લોકમાં, અથવા તો દીર્ઘ યોગાભ્યાસ પછી, એટલે કે માની લો થોડી ઘણી ઓર આગળ પ્રગતિ કરી, જેમ આપણે 8 સ્ટેપમાં જાણ્યા ને, આપણે એક્ઝામ્પલ રૂપે લઈએ કે ભાઈ એક જણે સાધના શરૂ કરી, માની લો 4થું 5મું સ્ટેપ સણે કમ્પ્લીટ કર્યું, પછી ત્યાંથી પતિત થઈ ગયો 5 અને 6 ની વચ્ચે ત્યાં, તો એની સ્થિતિ કઈ થઈ? જે 41મા શ્લોકમાં બતાવી આપણને, એવા ગર્ભ શ્રીમંત કુટુંબમાં એમનો જન્મ થાય. અને પછી 42મા શ્લોકમાં આપણે માની લો એવી સ્થિતિ લઈએ કે જે માની લો 5, 6 અને 7મું સ્ટેપ બી કમ્પ્લીટ કરી લીધું, અને ઓલમોસ્ટ આપણે ભગવાનમાં સંલગ્ન થવાનો હતો ને ત્યારે પતિત થયો અથવા વિચલિત થયો. એટલે કે એને કહેવાય દીર્ઘ યોગાભ્યાસ, એટલે કે ઘણી આગળ પડતી એને પ્રગતિ કરી લીધી. પણ કહેવાય તો અસફળ જ ને, કારણ કે હજી સુધી એને ભગવાનને પ્રાપ્ત કર્યા નથી, ભગવાનનો સંલગ્ન થયો નથી. અને ત્યારે જો પતિત થાય તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આધ્યાત્મવાદી કુળમાં જન્મ પામે છે, કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. જ્ઞાન એટલે કે શું છે ને, આધ્યાત્મિક જ્ઞાન હોય છે, એમની કે ભૌતિક જ્ઞાન ને બધું હોય છે આપણે. અને ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો અત્યંત દુર્લભ છે. અહીંયા જેમ કે દાખલો છે, આપણે 22મી વર્ષે એમના ગુરુને મળ્યા, ભક્તિ વિદા આપણે શ્રીલા પ્રભુપાદજી, ભક્તિ સિદ્ધાંત અભય ચરણાવિંદ પ્રભુ, અને એમના ગુરુ કોણ? ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુરને 22મી વર્ષે મળ્યા, અને 33મા વર્ષે એમણે દીક્ષા લઈ લીધી 1937મા વર્ષે. 1922માં જયારે 26 વર્ષની ઉંમર હતા ત્યારે એમના ગુરુને મળ્યા, અને 1933માં જયારે એમની 37 વર્ષની ઉંમર હતી ત્યારે એમણે દીક્ષા લઈ લીધી. બોલો. અને એવી જ રીતે જેમ કે આપણે વલ્લભ કુળ હોય છે, આવા કુળમાં પણ જે જન્મ પામે છે એ પણ આપણે બહુ જ નસીબવાળા માણસોને મળે છે. એટલે કે કહેવાય ને કે ભાઈ આપણે આપણી આગલી જન્મની આપણી ગતિ ક્યાં છે એ પણ આપણે ડિસાઈડ કરી શકીએ છીએ, જો આવી રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરવાને બધામાં આપણે આગળ વધીએ અને મનુષ્ય જીવનને આપણે ગાળીએ. તો હવે આ બધું સમજાવ્યા પછી આપણે જોયું અત્યારે અષ્ટાંગ યોગ બી આપણે કવર કરી લીધો. એટલે કે આપણે 3જા અને 5મા અધ્યાયમાં આપણે કર્મયોગ કવર કર્યો, પછી આપણે 2જા અધ્યાયમાં અને 4થા અધ્યાયમાં આપણને જ્ઞાન યોગ મળ્યો, આત્મજ્ઞાન મળ્યું, પછી આપણને દિવ્ય જ્ઞાન મળ્યું, અને પછી આ 6થા અધ્યાયમાં આપણને અષ્ટાંગ યોગ મળી ગયો. એટલે આમ જોવા જાવ તો 2જા, 3જા, 4થા, 5મા અને 6થા ત્રણેય અધ્યાયમાં આપણને જે 3 યોગ કે છે, બધા જ્ઞાન યોગ અથવા તો અષ્ટાંગ યોગ અથવા તો કર્મયોગ, આ તો બધાનું જ્ઞાન મળી ગયું. હવે આ બધાનો ઉદ્દેશ શું? તો કે બધાનો ઉદ્દેશ તો એક જ છે ને, લક્ષ્ય તો એક જ છે ને, તો કે ભગવાનને પ્રાપ્ત કરવી. એટલે કે માની લો કોઈ કર્મયોગ કરીને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે, કોઈક આવા જ્ઞાન યોગ ફોલો કરીને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે, કોઈ આવા અષ્ટાંગ યોગ અથવા જેને હઠયોગ તરીકે બી કહેવાય એવી રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે. પણ આ બધામાં તમે જુઓ તો આપણે કેટલું રિસ્ક લઈએ છીએ. કર્મયોગમાં આપણે શું છે, જેમ કે માની લો નિષ્કામ કર્મ કરીએ છીએ, પણ નિષ્કામ કર્મમાં જો આપણે ભક્તિને એડ ન કરીએ, ભગવાનને પ્રાપ્ત કરવા મુશ્કેલ છે ને. ભગવાન પોતે આપણને 5મા અધ્યાયમાં સ્પષ્ટ રીતે બતાવ્યું ગઈકાલે કે ભક્તિ તો એડ કરવી જ પડશે આપણે નિષ્કામ કર્મ યોગની સાથે. જ્ઞાન યોગ,
આજની તારીખમાં આપણા શાસ્ત્રોને સમજવાનો, વાંચવાનો, એને બુદ્ધિમાં ઉતારવાનો, એનું આચરણ કરવાનો આપણા પાસે કેટલો સમય છે? અથવા તો એવા બધા શાસ્ત્રોને આપણને અવેલેબલ બી છે કે નહીં, કોઈ સમજાવી શકે કે નહીં, પણ આપણી પાસે છે નહીં બધા. અને અષ્ટાંગ યોગ એ તો આપણે ઓલરેડી જાણી લીધું અત્યારે કે કેટલો ડિફિકલ્ટ છે આપણે. તો હવે જો આ બધી ચીજ એક જ બધાનો ઉદ્દેશ એક જ હોય, લક્ષ્ય એક જ હોય ભગવાનને પ્રાપ્ત કરવાનો, તો આપણને આ એક સીડીના રૂપમાં છે. અને આ સીડી ચડવી કેટલી અઘરી છે આપણે. જેમ કે આજની તારીખમાં આપણને કોઈ માની ગયો કે 10મે તલ્લે મારી ઓફિસ છે, તમે આવી જાજો. આપણે શું કહીએ? પહેલા એનો પ્રશ્ન શું પૂછીએ? કોઈ લિફ્ટ છે કે નહીં? 10 તલ્લા તો મારથી ચડાશે નહીં. પછી બીજો પ્રશ્ન શું હોય? પાર્કિંગ અવેલેબલ છે કે નહીં તમારે ત્યાં? માની લો લિફ્ટ એને કીધું હોય તો પાર્કિંગ બી આપણે પૂછીએ ને, પાર્કિંગ બી અવેલેબલ છે કે નહીં? આ બધા પ્રશ્નો કોમન હોય છે. તો હવે આપણે જેવા જાણી શકીએ કે આ બધી આવી રીતે સીડી ચડવાની આપણામાં કેપેસિટી નથી, અથવા તો લાયકાત નથી, અથવા તો આપણી પાસે એવા સાધનો બી નથી. આપણને તો જો કોઈ લિફ્ટ આપી દે, એલિવેટર આપી દે આપણને, તો કેટલું સારું લાગે આપણને. તો ભગવાન આપણને ઈ જ આપે છે. હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઈ જ ચીજ સમજાવે છે. આપણને ભગવાન શ્રી કૃષ્ણ લિફ્ટ આપે છે કે ચાલ તારે 10મા તલ્લે જવું છે ને, હું તને લિફ્ટ આપું છું. બટન દબાવ, સીધો તું 10મા તલ્લે પહોંચી ગયો. એ જ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને સમજાવે છે. એટલે કે હવે આપણે સીડી ચડવાની જરૂર નથી. જ્ઞાન યોગ, ભક્તિ, અષ્ટાંગ યોગ કે કર્મયોગ કાંઈ પણ ફોલો કરવાની એટલી જરૂર નથી. એટલે કે કરીએ આપણે, પણ શું છે, જો આ રીતે આપણે લિફ્ટ વાપરીએ તો ફટાક દઈને આપણે ઉપર પહોંચી જઈએ, આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. તો એનો ઉપાય શું છે? આ લિફ્ટ શું છે? તો કે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ છેલ્લા શ્લોકમાં સમજાવે છે, 47મા શ્લોકમાં. આ બધું વર્ણવીને પછી કે છે, સર્વ યોગીઓમાંનો જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મારું પારાયણ કરે છે, કન્ટિન્યુઅસલી ભગવાનનું ધ્યાન ધરે છે, ભગવાનનું સ્મરણ કરે છે, ભગવાનને યાદ કરે છે. બીજું, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે. હંમેશા ભગવાન મારી સાથે છે, હું ભગવાનનો અંશ છું, ભગવાન મારી સાથે જોડાયેલા છે, ભગવાન મારા હિતેચ્છુ છે. આવી રીતે કન્ટિન્યુઅસલી પોતાના અંતઃકરણમાં, એટલે કે મનમાં ને મનમાં ભગવાનને યાદ કરે છે. ભગવાન એક છે, શક્તિ છે, એવી રીતે નહીં. ભગવાન મારી સાથે છે, હું ભગવાનનો અંશ છું, ભગવાન મારા હિતેચ્છુ છે, આવી રીતે યાદ કરે છે. ત્રીજી ચીજ, અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે. ભગવાનની ભક્તિ કરે છે, માળા જપે છે, ભગવાનને ભોગ ધરાવે છે, ભગવાનને મંદિરે જાય છે, પૂજા કરે છે, અર્ચના કરે છે, પ્રાર્થના કરે છે, વાર વર્તોલા કરે છે. આ બધું શું થઈ ગયું? ભગવાનની સેવા કરે છે. આ બધી ચીજ માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે. ભગવાનના શબ્દો છે આ, બોલો, કે જે આ બધી ચીજ કરે છે ને, એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યોગમાં, એટલે કે મારી સાથે જોડાવાની કાબેલિયતમાં સૌથી અત્યંત ગાઢ રીતે સંકળાયેલો આવો યોગી છે. અને પછી સાથે સાથે હજી શું કે છે? બધામાં સર્વોચ્ચ છે. બધામાં સર્વોચ્ચ એટલે કે શું? કોઈ માની લો નિષ્કામ કર્મ ફોલો કરતો હોય, કોઈ જ્ઞાન યોગ ફોલો કરે, કોઈ અષ્ટાંગ યોગ ફોલો કરે. આ બધા માની લો યોગી તરીકે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરી રહ્યા છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ શું કે છે? કે બધા કરતા હશે, બરાબર છે, પણ જે આવી રીતે મારી ભક્તિ અને સ્મરણમાં ને એમાં કન્ટિન્યુઅસલી પોતાને પ્રવૃત્ત કરે છે, એ બધામાં સર્વોચ્ચ છે, સૌથી સારો એ છે. એક ક્લાસરૂમમાં છે ને, ઘણા બધા વિદ્યાર્થી હોય. કોઈક વિદ્યાર્થીને તમે કોઈ સવાલ પૂછો ને, તે ફટાક દઈને જવાબ આપી દે, બધું યાદ કરીને આવ્યું એને બધું કર્યું હોય. પણ દરેક ક્લાસમાં તમે જોજો, દરેક શિક્ષકના એક એક પ્રિય વિદ્યાર્થી હોય. તો એવી જ રીતે પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને, એ કહે છે કે ભાઈ આ જે બધા આવા લોકો જે મારું ભગવાનનું યાદ કરે છે, ભક્તિ કરે છે, એ મારા પ્રિય છે અને સર્વોચ્ચ છે. અને એ જ પછી કહે છે, આ જ મારો મત છે. એટલે કે ભગવાન એનો અભિપ્રાય બતાવી દીધો, ભગવાન એનો મત આપી દીધો કે ભાઈ સર્વોચ્ચ ભક્ત કોણ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવેલું છે. તો આ રીતે આપણો અહીંયા 6ઠ્ઠો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચક કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. તો આ રીતે આપણો અહીંયા 6ઠ્ઠો અધ્યાય કમ્પ્લીટ થાય છે. હા વિરેલભાઈ.
તો આજે કોઈ પ્રશ્ન છે આપણા